ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ઇડલી બનાવવામાં ક્યારેય બેકિંગ સોડા કે ઈનો કે પછી દહીંનો ઉપયોગ નથી થતો. આવી ઘણા બધા વ્યુઅર્સની કોમેન્ટ ત્યારે આવી જ્યારે થોડા દિવસ પહેલાં મેં ઇડલીનું ખીરું અને તેમાંથી સોફ્ટ ઇડલી બનાવવા માટેનો વિડીયો મૂક્યો અને તમારા બધાની વાત પણ એટલી જ સાચી છે. તો થયું કે ચાલો ઓરિજિનલ અને ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ઇડલી બનાવીએ. જેના માટે સાચા ચોખાની પસંદગી સાથે દાળ ચોખા પલાળવા, પીસવામાં અને આથો આપવામાં યોગ્ય સમય અને માત્ર 3 ટિપ્સ ફોલો કરીએ ને તો બેકિંગ સોડા કે ઈનોના ઉપયોગ વગર દૂધ જેવી સફેદ, દડા જેવી ફૂલેલી અને રૂ જેવી સ્પોન્જી પોચી ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન સ્વાદિષ્ટ ઇડલી ઘરે બનાવી શકાય છે. ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ઇડલી બનાવવા માટે ખીરું બનાવવામાં દાળ ચોખાનું માપ સૌથી પહેલાં જોવાનું. અહીં મેં 3 વાટકી ચોખા લીધા છે. ઇડલી બનાવવા માટે આ ખાસ ચોખા લઈએ ને તો જ બેકિંગ સોડા, ઈનો કે પછી દહીં વગર ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન ઇડલી ઘરે બનાવી શકાય. આ ચોખા ક્યાં લેવા અને ક્યાંથી ખરીદવા તે વિડીયોમાં હું તમને આગળ કહીશ. હવે 3 વાટકી ચોખા સાથે 1 વાટકી અડદની દાળ અથવા તો આખા સફેદ અડદ લેવાના છે. ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન ઇડલી બનાવવા માટે પહેલી બાબતનું ધ્યાન એ રાખવાનું કે ખીરું બનાવવા માટે દાળ અને ચોખા અલગ અલગ પલાળવાના છે. પહેલાં એક બાઉલમાં 3 વાટકી ચોખા ઉમેરી દેવાના. અહીં ફક્ત ચોખા જ ઉમેર્યા પછી હવે ચોખા ડૂબે ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી ચોખા એકદમ ઘસી અને સાફ કરવાના છે, જેથી આ ચોખામાં રહેલો બધો સ્ટાર્ચ દૂર થઈ જાય. હવે ચોખાનું ડોળું પાણી કાઢી લઈએ. આ રીતે 2 વખત ચોખા સાફ કર્યા પછી ચોખામાં ડૂબે એટલું ચોખ્ખું પાણી ઉમેરી દેવાનું. ઢાંકણ ઢાંકી અને આ ચોખા 4 કલાક પલાળવા રાખવાના છે. હવે બીજા બાઉલમાં 1 વાટકી અડદની દાળ ઉમેરશું અને દાળ ડૂબે એટલું પાણી ઉમેરવાનું. પણ આ દાળને બહુ વધારે ના ઘસતા સહેજ જેવી ઘસી અને સાફ કરી લેવાની. તુરંત જ આ ડોળું પાણી કાઢી લેવાનું છે. 1 વખત સાફ કર્યા પછી ફરીથી અડદની દાળમાં ચોખ્ખું પાણી ઉમેરી દઈએ અને તેને પણ ઢાંકણ ઢાંકી 4 કલાક પલાળવા રાખી દેવાની છે. 4 કલાક પછી પહેલાં પલળેલી દાળને ચેક કરીએ. અહીં દાળ પલળી અને દાણો એકદમ સરસ મોટો રહ્યો છે. અહીં દાળ પીસવામાં દાળ અને પાણી બંનેનો ઉપયોગ કરવાનો છે. પણ એ પહેલાં ચોખાનું બાઉલ ખોલતા જુઓ ચોખા પણ પલળી ગયા છે. અહીં ચોખા પીસવામાં આ ચોખા પલાળેલા પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. અને જેમ દાળ ચોખા પલાળ્યા પણ અલગ છે ને તેમ પીસવાના પણ અલગ છે. પહેલાં દાળને ઝારા વડે નિતારી મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે. બધી દાળ મિક્સરના જારમાં ઉમેર્યા પછી દાળ ચોખા પીસવા માટે બીજી ધ્યાન રાખવા જેવી ટિપ્સ એ છે કે જે પાણીમાં દાળ પલાળી હતી ને હવે તે જ પાણીનો ઉપયોગ આ દાળ પીસવામાં કરવાનો છે. કારણ કે પલાળેલી દાળમાં આ પાણી પીસવામાં ઉમેરવાથી ઇડલીના મિશ્રણનો આથો છે ને તે ખૂબ જ સરસ આવે છે. લગભગ 1 કપ જેટલું પાણી ઉમેર્યા પછી જાડું ઢાંકણ ઢાંકી અને પીસી લઈએ. પીસ્યા પછી પહોળા ઊંડા વાસણમાં આ પીસેલી દાળનું મિશ્રણ ઉમેરી દઈશું. અહીં પીસેલી દાળની કન્સિસ્ટન્સી પણ જુઓ થોડી એવી થીક રાખવાની છે અને દાળ પણ એકદમ સ્મૂથ લીસી પીસી અને મિશ્રણ બનાવ્યું છે. હવે દાળ પીસેલા જારમાં ચોખા પાણીમાંથી નિતારી અને ઉમેરવાના છે. ચોખા ઉમેર્યા પછી પલાળેલા આ ચોખાના પાણીનો ઉપયોગ પીસવામાં બિલકુલ ના કરતા તેને બદલે અડદ દાળ પલાળી હતી ને તે પાણી રાખ્યું હતું તે જ 1 કપ પાણી છે ને આ ચોખામાં ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી ચોખાને પણ પીસી લઈએ. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલતા અહીં જુઓ ચોખા પણ કણી વગરના એકદમ સ્મૂથ પીસ્યા છે અને મિશ્રણની કન્સિસ્ટન્સી પણ મીડિયમ રાખી છે. હવે પીસેલા ચોખાના મિશ્રણને પોળા બાઉલમાં પીસેલી દાળ સાથે મિશ્રણમાં ઉમેરી દેવાનું છે. મિશ્રણ ઉમેરાઈ જાય ને એટલે હવે આ મિશ્રણને એક સાઈડ ચલાવતા જઈ અને ફેટવાનું છે. અહીં ધ્યાન રાખવા જેવી ત્રીજી ટિપ્સ એ છે કે આ સમયે ઘડિયાળમાં 10 મિનિટનો ટાઈમ સેટ કરી લેવાનો. એક્ઝેક્ટ 10 મિનિટ સુધી આ રીતે એક સાઈડ ચલાવતા જઈ અને મિશ્રણને ફેટવાનું છે. આ રીતે કરવાથી દાળ ચોખા પીસેલા આ મિશ્રણ એકબીજામાં સરસ મિક્સ થઈ જશે. સાથે સાથે ફેટવાથી મિશ્રણમાં એર ભરાશે જેને કારણે આ મિશ્રણ એકદમ સરસ ફ્લફી બનશે અને જેથી દહીં ઉમેર્યા વગર પણ એકદમ સરસ આથો આવશે. સાથે જ ઇડલી બનાવવા સમયે તેમાં બેકિંગ સોડા કે ઈનો ઉમેરવાની બિલકુલ જરૂર નહીં રહે. 10 મિનિટ થયા પછી અહીં જુઓ થોડા એર બબલ્સ સાથે એકદમ ફ્લફી થઈ ગયેલા આ મિશ્રણ મિક્સ થઈ ગયું છે. તો આ મિશ્રણને હવે આપણે આથો આપવા માટે રાખવાનું છે, જેના માટે ઢાંકણ ઢાંકી અત્યારે ઉનાળો છે ને એટલે 8 કલાક માટે રાખી દઈશું. પણ જો શિયાળો હોય ને તો 10 થી 12 કલાક આથો આપવા માટે રાખવાનું. આશરે 8 કલાક પછી આથા આપવા રાખેલ મિશ્રણનું ઢાંકણ ખોલી અને જુઓ. જોતા જ ખ્યાલ આવી જશે કે મિશ્રણથી અડધું ભરાયેલું વાસણ છે ને તે અત્યારે મિશ્રણમાં આથો આવી અને ફૂલી પોણાથી ઉપર ભરાઈ ગયું છે. એટલું સરસ
સરસ આથો આવ્યો છે. ચમચા વડે જોતા જુઓ, મોટા એર બબલ સાથે એકદમ ફ્લફી મિશ્રણ બન્યું છે. ઈડલીના ખીરાનો આવો સરસ આથો ફક્ત પલાળેલી દાળનું પાણી ઉમેરવાથી જ આવ્યો છે. અહીં આ આથા આવેલા મિશ્રણને ચમચા વડે એક વખત મિક્સ કરી લઈએ. મોટા એર બબલ સાથે ફ્લફી ઈડલીનું બેટર બન્યું છે. જો આ સમયે કન્સિસ્ટન્સી થોડીક થીક હોય ને તો જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરી મીડિયમ કન્સિસ્ટન્સી કરી લેવાની. હવે આ મિશ્રણમાં ફક્ત 1 ટીસ્પૂન જેટલું મીઠું જ ઉમેરવાનું છે. હું સિંધાલું મીઠું વાપરું છું, માટે મેં તે ઉમેર્યું છે. આ રીતે ચલાવી મીઠાને ઈડલીના ખીરામાં મિક્સ કરી લેવાનું. ત્યાર પછી ઈડલી બનાવવા માટે ઈડલીના મોલ્ડમાં 1 ડ્રોપ તેલ ઉમેરી વ્યવસ્થિત લગાવી લેવાનું છે. અને ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન ઈડલી છે ને તે સફેદ મલમલના કાપડ પર બનાવાય છે, જે તમે જોયું જ હશે. તો આ રીતે તેલ ના લગાડવું હોય ને તો મોલ્ડ ઉપર કોટનનું કપડું પણ પાથરી શકાય છે. હવે તેલ લગાવેલા મોલ્ડમાં માત્ર થોડું એવું તૈયાર કરેલું ખીરું છે ને તે ઉમેરવાનું છે. અહીં આ ખીરામાં આથો આપવા માટે દહીં પણ નથી ઉમેર્યું, છતાં પણ જોયું ને કે આથો કેટલો સરસ આવ્યો છે. અને ખીરામાં બેકિંગ સોડા કે ઈનો પણ નથી ઉમેર્યા, છતાં પણ જોજો ઈડલી કેટલી ફૂલેલી અને સોફ્ટ બને છે. બધા જ મોલ્ડમાં એ ખીરું ભર્યા પછી ગરમ થતા સ્ટીમરમાં ઉકળતા પાણીમાં ઈડલીનું સ્ટેન્ડ છે ને તે ગોઠવી દેવાનું. ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર 15 મિનિટ માટે ઈડલી સ્ટીમ થવા દઈશું. મારી પાસે બીજું સ્ટીમર પણ છે, માટે સાથે સાથે તેમાં પણ મેં ઈડલી સ્ટીમ થવા માટે રાખી દીધી છે. અહીં ઈડલી સ્ટીમ થતાં 15 મિનિટ થઈ ગઈ છે, તો ઢાંકણ ખોલીને જોતા જ ખ્યાલ આવી જશે કે એકદમ દૂધ જેવી સફેદ ઈડલી એકદમ દડા જેવી ફૂલી પણ છે. ચપ્પુ વડે ચેક કરતા ઈડલી અંદર સુધી સ્ટીમ પણ થઈ ગઈ છે. તો ઈડલી સ્ટેન્ડને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈએ અને સ્ટેન્ડમાંથી બધી ડીશને અલગ કરી લઈએ. અને ત્યાર પછી આ ઈડલીમાંથી ફક્ત સ્ટીમ દૂર થઈ જાય ને એટલે જ ઈડલી ઠંડી થવા દઈએ. આ દૂધ જેવી સફેદ અને દડા જેવી ફૂલેલી ઈડલી સોફ્ટ કેવી રીતે બનીને એ પછી જોઈશું. પણ એ પહેલાં હું તમને એ પણ બતાવી દઉં કે બેકિંગ સોડા કે ઈનોના ઉપયોગ વગર ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન ઈડલી બનાવવા માટે મેં કયા ચોખા વાપર્યા છે. માર્કેટમાં ખાસ ઈડલી માટેના ચોખા આવે છે, જેને પર બોઇલ્ડ રાઈસ કે પાર બોઇલ્ડ રાઈસ કહેવાય છે. અને કરિયાણાની દુકાનમાં ઈડલીના ચોખા નામે વેચાય છે. અને ઓનલાઈન ગ્રોસરીમાં પણ એકદમ સહેલાઈથી મળી જાય છે. આ પર બોઇલ્ડ રાઈસનો સાઇઝમાં આવો જાડો અને નાનો દાણો હોય છે. અને સાઉથ ઇન્ડિયામાં આ જ પર બોઇલ્ડ રાઈસમાંથી એટલે કે ઈડલીના ચોખામાંથી ઈડલી બનાવાય છે, જેથી બેકિંગ સોડા કે ઈનો વગર ઈડલી એકદમ સરસ સફેદ ફૂલે છે. તો ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ઈડલી બનાવવા માટે આ ઈડલીના ચોખા ચોક્કસ વાપરવા. અહીં બીજા સ્ટીમરમાં પણ ઈડલી સ્ટીમ થઈ ગયા પછી તૈયાર થયેલી બધી ઈડલીને મોલમાંથી અલગ કરવાનું શરૂ કરીએ. જુઓ, અહીં મોલમાંથી અલગ કરવા માટે ચપ્પુ કે ચમચી એક પણનો ઉપયોગ નથી કરવો પડતો. હાથથી સહેજ એવું પ્રેસ કરતા ઈડલી એકદમ સરસ અલગ થઈ જાય છે. અને આ ઈડલી દડા જેવી ફૂલેલી પણ બની છે. આગળ પાછળ જુઓ કેવી સરસ જાળી પડે છે. અને ટુકડા કરતાં પણ એકદમ પોચી અને પ્રેસ કરતાં એકદમ સ્પોન્જી રૂ જેવી સોફ્ટ ઈડલી બની છે. આ છે ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ઈડલી અને તેનું ખીરું બનાવવાની એકદમ સાચી રીત. અને તમને બધા વ્યુઅર્સના કહેવાથી જ મેં આ વિડીયો બનાવ્યો છે. તો બેકિંગ સોડા કે ઈનો વગર બનેલી આ સાચી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને સાથે એક વખત તો જરૂરથી બનાવજો. મારી જેમ તમે પણ વિચારતા થઈ જશો કે હવે તો આ પરબોઇલ્ડ રાઈસમાંથી જ આપણે ઈડલી ઘર માટે બનાવવી જોઈએ. તો તમને આ રીત ખરેખર જો ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી અને સાચી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.